नमस्कार विद्यार्थी मित्रों, मारू नाम अश्विन बोटाद्रा। आजना ऑनलाइन विडियो लेक्चर में मारी यूट्यूब चैनल में आप सर्वे विद्यार्थी मित्रों हार्दिक स्वागत करूँ छू। अगाउ विद्यार्थी मित्रों अपने धोरण 11 साइंस की अंदर जो गण चेप्टर प्रथम चेप्टर जो गण है जो रनिंग है तेनी अंदर आप टोटल 6 विडियो लेक्चर अभ्यास करेलो है, बराबर। तो आज आप आगे वधीशू लेक्चर नंबर 7 तरफ। लेक्चर नंबर 7 की अंदर शूँ करवानू छे, तो ए पहला 6 की अंदर शूँ करायू तो ये याद करो। तो एनी अंदर आपने थोड़ी घनी थीअरी भाग कवर करो। तो थीअरी में शूँ शूँ हतु, योगगण हतो, छेदगण हतो, अलगगण हतो, सॉरी वैनाकृति हती, तफावतगण हतो, आवुं बधुं आपणे आवतुं हतुं, बराबर। तो ई जे कंई पण आपणे भण्या छीए, बराबर, अगाउना लेक्चरनी अंदर थीअरी, ए थीअरीने आधारे एना पछीना दाखला केवी रीते पूछाई शके, बराबर, ते आपणे स्वाध्याय 1.4 तेनी अंदर जोवानुं छे। ख्याल आव्यो विद्यार्थी मित्रों? तो आजे आपणे आगळ वधीए छीए स्वाध्याय 1.4 तरफ। जो आ वीडियो विद्यार्थी मित्रों तमने पसंद आए तो भूला वगर वीडियो ने तमे लाइक करजो, तमारा अन्य मित्रों जोड़े शेर करजो, अने जो आप तमे मारी यूट्यूब चैनल नी अंदर नवा हो तो मारी चैनल ने तमे अचूक भूल्या वगर सब्सक्राइब पण करजो। जोईए आगळ। स्वाध्याय 1.4 तेमा तमने दाखला नंबर 1 एम आपेलो छे कि नीचे आपेली जोड़ीओना गणोनो योग गण लखो। नीचे आपेली जोड़ीओनो सेट टूंकमां लखू छूं योग गण लखो। कयो गण लखवानुं कीधो विद्यार्थी मित्रों? योग गण। कयो गण? योग। हवे एमां पहेलुं ज तमने आपेलुं छे शुं? तो x इज इक्वल टू 1 3 5, ओके, अने y इज इक्वल टू 1 2 3, 1 2 3। हवे आ बन्नेनो तमारे योग गण करवो छे विद्यार्थी मित्रों। कयो गण करवो छे? योग गण। तो कई रीते शक्य छे? तो माटे पहला तो दर्शाववानुं एक्स योग वाय इज इक्वल टू एक्स की किंमत केटली छे? तो 1 3 5, पछी वच्चे योग गणनी निशानी, पछी वाय मतलब के वाय की किंमत छे 1 2 3। हवे आ बन्नेनो योग गण मतलब के बेयनो योग गण एटले आपणे शुं करता था? बधा घटको बेयना थई अने लखी नाखवाना, पण एकई घटक रिपीट थवो जोईए नहीं, बधे बधा घटक आपणे लखी नाखवाना। तो आनी अंदर शुं छे के 1 3 5 ने आमां तो के 1 2 3, तो तमे एम लखी शको 1 2 3 5, 1 2 3 5, तमे जो बधा घटक आवी गया 1 3 5, तो आ 1 3 5, पछी 1 2 3, तो आ 1 2 3, बधे बधा घटको आवी गया। ख्याल आव्यो? अने एकेय घटक रिपीट पण थयो नथी, तो आ मुजब गणी शकाय छे। त्यारबाद आगळ वधीए तो ए इज इक्वल टू ए ई आई ओ यू, स्वर छे ने बधा एबीसीडी मां ए ई आई ओ यू। त्यारबाद बी नी अंदर आपेलू छे ए बी सी, बी इज इक्वल टू ए बी सी। आनो तमारे योग गण करवो छे विद्यार्थी मित्रों, तो कई रीते शक्य बने? तो के ए योग बी इज इक्वल टू बे नी किंमत मूकी देव तो ए ई आई ओ यू, योग गणनी निशानी, पछी बी नी किंमत केटली? तो के ए बी सी थई गयुं। अब बी नुं कॉम्बो पेक ऊंधियुं लखी नाखो अहींया तो शुं मळशे तमने? ए बी सी, पछी अहींया तो के ई आई ओ यू। તમે જો આ એ ઈ આઈ ઓ યુ આ પહેલા ગણના આવી ગયા ને એ બી સી, એટલે એ બી અને સી ટૂંકમાં બધે બધા ઘટક આવી ગયા, અને એક એક ઘટક તમારે આની અંદર રિપીટ પણ થયો નથી। ખ્યાલ આવ્યો તમને? હવે ત્રીજો ઈસે જ ગુમાવી ફેરાવીને પૂછેલો છે, શું આપેલું છે જોઈએ। તો એ ઇઝ ઇક્વલ ટુ એક્સ, જ્યાં एक्स ए 3 गुणित प्राकृतिक संख्या है, 3 गुणित
प्राकृतिक संख्या छे। ओके आ ए नो जवाब अने बी ना जवाब तरीके एक्स यहाँ एक्स छ थी नानी प्राकृतिक संख्या छे। बी इज इक्वल टू एक्स ज्या एक्स ए छ थी नानी प्राकृतिक संख्या छे। हवे समझो शू थाय छे अहींया तमने डायरेक्ट ए योग बी शोधवानुं कीधुं योग गण तो आमां सीधुं तमे ए योग बी एम करीने लखी नाखो एम न चाले। पहेला तो तमारे शू करवानुं तो ए नी अंदर जे तमने गुणधर्मनी रीते जे आपेलुं छे एने तमारे यादीनी रीते कन्वर्ट करवानुं। मतलब कि आनो जे जवाब आवतो ई लखवानो बी नो जे जवाब आवतो ई लखवानो अने पछी तमारे आवी रीते एनो योग गण करी शको। ई पहेला योग गण शक्य नथी। फरजियात तमारे पहेला आने तमारे गुणधर्मनी रीतमांथी यादीनी रीतमां कन्वर्ट करवू पड़े छे पछी ज तमे योग गण करी शको। तो पहेला ए इज इक्वल टू ए तरीके शुं आपेलुं छे त्रणनी गुणित અને પ્રાકૃતિક સંખ્યા છે બરાબર તો તો આમાં ઘણી બધી આવે અને બીજું કે આમાં છ થી નાની પ્રાકૃતિક સંખ્યા છે તો પેલા ત્રણની ગુણિત પ્રાકૃતિક સંખ્યા એટલે કઈ થશે ત્રણ એકા ત્રણ ત્રણ દુ છ ત્રણ ત્રી નવ ત્રણ ચાર બાર ત્રણ પાંચ પંદર ક્યાં સુધી તો કે અંશ અનંત સુધી અસંખ્ય સંખ્યાઓ મળે શું કામ તો કે એમાં કંઈ લિમિટ તમને આપેલી નથી બરાબર ને બીજામાં તમને એમ કીધેલું છે કે છ થી નાની પ્રાકૃતિક સંખ્યા છ થી નાની એટલે કઈ કઈ થશે તમારે એક બે ત્રણ ચાર પાંચ આ છ થી નાની પ્રાકૃતિક સંખ્યા આવી ગઈ હવે આ બેનો શું કરવાનો યોગ ગણ તો કઈ રીતે થાય તમારે તો કે એ યોગ બી ઇઝ ઇક્વલ ટુ ત્રણ છ નવ બાર ટપકા ટપકા યોગ ગણ શું આપેલું છે અહીંયા એક બે ત્રણ ચાર પાંચ આવી રીતે થયું તો હવે બેનો યોગ ગણ કરો તો શું મળશે તો જો એને તમારે આમ લખવાનું થાય કઈ રીતે એક બે ત્રણ ચાર પાંચ આ સિક્વન્સ કમ્પ્લીટ છે પછી તો કે હવે છ છ પછી સીધા નવ નવ પછી બાર બાર પછી પંદર અને પછી આવી રીતે ટપકા શું કામ તો કે છ નવ બાર પંદર ટૂંકમાં ત્રણ ત્રણનો ગેપ થઈ ગયો ને અહીંયા સ્ટાર્ટિંગમાં ભલે તમારે એક એકનો ગેપ છે પણ છેલ્લા તમે ચાર આંકડા અહીંયા જો છ પછી સીધા નવ સીધા બાર સીધા પંદર મતલબ કે ત્રણ ત્રણનો ગેપ અહીંયા કન્ટિન્યુ રહે છે ખ્યાલ આવ્યો તમને આ મુજબ આ દાખલો ગણાય પછી કેટલામો દાખલો તમારે ચોથો એમાં શું કીધું છે તમને એક્સ જ્યાં એક્સ એ પ્રાકૃતિક સંખ્યા છે અને એક્સ જ્યાં એક્સ એ પ્રાકૃતિક સંખ્યા છે અને વન લેસ ધેન ઓર ઇક્વલ ટુ એક્સ લેસ ધેન ઓર ઇક્વલ ટુ સિક્સ આ તમને એ આપેલું છે બી ની અંદર એક્સ જ્યાં એક્સ એ પ્રાકૃતિક એને હું ટૂંકમાં લખી નાખું છું કે એક્સ જ્યાં એક્સ બિલોંગ્સ ટુ એન એટલે પ્રાકૃતિક સંખ્યા થઈ ગયું અને શું કીધું છે કે છ લેસ ધેન એક્સ લેસ ધેન દસ આવી રીતે છે બરાબર હવે આનો તમારે જવાબ મેળવવો હોય તો શું કરવું પડે તો પહેલાં તો તમારે આ જે સોરી ગુણધર્મની રીત આપી છે એને શેમાં કન્વર્ટ કરવાની તમારે યાદીની રીતમાં કન્વર્ટ કરવાની શેમાં કન્વર્ટ કરવાની યાદીની રીતમાં તો આ જે ગણ છે એ તમને પહેલો શું આપેલો છે એ તો પહેલાં તો તમે અહીંયા લખો એ ઇઝ ઇક્વલ ટુ હવે પ્રાકૃતિક સંખ્યા એટલે એકથી અનંત સુધી પણ એમાં શું આપેલું છે વન લેસ ધેન ઓર ઇક્વલ ટુ એક્સ લેસ ધેન ઓર ઇક્વલ ટુ છ મતલબ કે એકથી છ વચ્ચેની પણ એમાં એકડામાં ઇક્વલ ટુ અને છમાં અહીંયા ઇક્વલ ટુની નિશાની મતલબ કે એક અને છ પણ લઈ લેવાના તો શું મળશે તમને અહીંયા એ ઇઝ ઇક્વલ ટુ એક બે ત્રણ ચાર પાંચ છ બરાબર આ એકથી છ મળ્યું તમને હવે શું કોનો વારો તો કે બી નો વારો બી ઇઝ ઇક્વલ ટુ હવે એમાં જો સીધું એક્સ બિલોંગ્સ ટુ એન મતલબ કે પ્રાકૃતિક સંખ્યા ક્યાંથી ક્યાં તો કે છ લેસ ધેન એક્સ લેસ ધેન દસ છ થી દસ વચ્ચેની સંખ્યાની એમાં બેમાંથી એકમાં ઇક્વલ ટુ નિશાની નથી મતલબ કે છ એ નહીં લેવાના દસે નહીં લેવાના એની વચ્ચેની સંખ્યા લેવાની તો વચ્ચેની સંખ્યા કઈ કઈ આવશે સાત આઠ અને નવ
तो बी इज इक्वल टू 7, 8, 9 बराबर। ए मां शू मिल्यू 1 થી 6, बी मां मिल्यू 7, 8, 9। तो हवे बी नो योगगण दर्शाओ तमे पहला। ए योग बी इज इक्वल टू ए नी किंमत 1, 2, 3, 4, 5, 6 योगगण बी नी किंमत केटली तो के 7, 8, 9। आ बी नो तमे योगगण करो तो बधी संख्या आवी जशे ने आमां सीधी 1 થી 9 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ख्याल आवी गयो। आ तमने कोनो जवाब मळी गयो? ए योग बी नो। आ जवाब ने तमे अलग रीते पण लखी शको छो। कई रीते? तो के इज इक्वल टू आम लखी शकाय 1, 2, 3 टपका टपका सीधू 9 आम लखो तो पण चाले। बधा घटको न लखो ने आवी रीते लखो तो पण एमां कशी तकलीफ रहती नथी। ओके, ત્યારબાદ આપણે આગળ વધીએ તો પાંચમામાં શું આપેલું છે તમને જોઈએ। સિમ્પલ છે, 1, 2, 3 અને 5 એ ઇઝ ઇક્વલ ટુ 1, 2, 3 ઓકે, અને બી ઇઝ ઇક્વલ ટુ 5। હવે આ બંનેનો તમે યોગગણ કરો તો એ યોગ બી, તો એ તરીકે શું આપેલું છે 1, 2, 3 યોગ બી તરીકે અહીંયા 5। અહીંયા કાં તો તમે સીધી 5 પણ આને ગણમાં નહીં દર્શાવતા, ખાસ ધ્યાન રાખજો। ગણમાં દર્શાવવું હોય તો મેં તમને કીધેલું હતું કઈ રીતે, કે આવી રીતે સીધું અંદર કાંઈ ઘટક લખવાનો નહીં આવી રીતે। ઓકે, તો અહીંયા તો સીધે સીધું ખાલી ગણ એટલે શું, તો કે અંદર કંઈ છેદ નહીં, કાંઈ છેદ નહીં, એને તમે ગમે એમાં ઉમેરો તો સામેની વસ્તુ હોય એ જવાબ આવે। તો આમાં શું જવાબ થશે તમારે 1, 2, 3 આ કોનો જવાબ મળ્યો તમને? એ યુ બી નો। ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? આ રીતે યોગગણની ગણતરી કરી શકાય છે। ત્યારબાદના જે દાખલા છે તમારી અલગ અલગ છે બરાબર, પણ એ બધા દાખલા જોઈએ એ પહેલાં તમે આ જે કંઈ પણ દાખલા છે એ તમારી પાકી બુકની અંદર ગણી શકો છો। ત્યારબાદ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર 2, એમાં એ આપેલો છે બી આપેલો છે જોઈએ। એ ઇઝ ઇક્વલ ટુ 1, B ત્યારબાદ બી ઇઝ ઇક્વલ ટુ 1, 2, 3 એ સબસેટ બી છે બરાબર, તો એ યોગ બી શું થશે? શું શોધવાનું કીધું છે તમને? એ યોગ બી આમ જ તમને આપેલું છે ને, એ યોગ બી ટૂંકમાં। આ તો ઠીક છે કે તમને આ એ અને બી આપેલું છે, બાકી તમને ડાયરેક્ટલી પણ એમ પૂછી શકે શું, તો કે એ સબસેટ બી હોય તો એ યોગ બીનો જવાબ શું મળે બરાબર। પણ અહીંયા તમને દાખલા સહિત પૂછેલું છે, રકમ એ આપેલી છે, તો વધારે સરળ છે તમે લખી શકો કે અહીં એ સબસેટ બી છે, મતલબ કે એ જે છે એ બીનો શું છે? સબસેટ એટલે કે ઉપગણ। શું છે વિદ્યાર્થી મિત્રો? ઉપગણ। હવે શું? તો યોગગણ શોધવાનું કીધું છે આપણે, જોઈએ તો એ યોગ બી ઇઝ ઇક્વલ ટુ એનો જવાબ શું તમારે? 1, B યોગ બીનો જવાબ શું? 1, B, C હવે આ બીનો જવાબ કરો એટલે એ આની અંદર છે, બી આની અંદર છે બરાબર, આ એક વધારાનો સી છે, તો જવાબ શું આવશે યોગગણનો તમારે? 1, B, C મતલબ કે જો 1, B, C એટલે કયો ગણ મળ્યો તમને? બી મળ્યો। શું મળ્યો? બી મળ્યો બરાબર। તો તમે લખી શકો કે અહીં એ ઇઝ સબસેટ ઓફ બી હોય તો એ યોગ બી ઇઝ ઇક્વલ ટુ બી મળે। શું મળે? બી મળે। આ તમારા માટે એક કામનો કોન્સેપ્ટ છે, આ તમારે હંમેશા યાદ રાખવું કે એક ગણ નાનો હોય એ બીજા ગણનો ઉપગણ હોય તો બીનો જે યોગગણ કરો ને જે જવાબ મળે ને એ અધિગણવાળો હોય। કયો હોય? અધિગણવાળો। અધિગણ મેં તમને અગાઉ સમજાવેલું શું, કે એ સબસેટ બી હોય તો મોટો ગણ કોણ? તો કે બી, એને શું કહેવાય? આ એનો અધિગણ। તો બીનો યોગગણ કરો ને તો જવાબ જે અધિગણવાળો હોય ને એ જ જવાબ મળે બરાબર। માની લો તમને એમ આપેલું હોય કે એ સબસેટ સી
तो ए योग सी नो जवाब शू आवे तो सी आवे। ख्याल आव्यो तमने आ योग गण माटे। अने छेद गण करो तो जवाब शू आवे तो आ नानो जे गण होय छेद गण आवे। मानी लो कि अहीं ए छेद बी करो तो जवाब शू आवे अहीं ए आवशे। शू आवशे विद्यार्थी मित्रों ए। ख्याल आवी गयो तमने। आ प्रमाणे त्यारबाद जोईए दाखला नंबर त्रण। आनी जेवो छे सीधू तमने एम कही दीधेलू छे कि ए सबसेट बी होय तेवा बे गण आप्या होय बराबर। जेम के आनी अंदर छे ते ए सबसेट बी होय तो ए योग बी शुं थशे मतलब कि आनी आ ज वस्तु पूछी पण थियरी स्वरूपे। केम मैं तमने पहले कीधुं के आमां तमने ए अने बी आपेला छे ज्यारे घणी वखत तमने एम पूछाय के न पण आपेला बस याद दाखलो बराबर। तो आमां तमे लखी शको कि ए सबसेट बी थाय तेवा बे गण ए अने बी आप्या होय तो ए योग बी इज इक्वल टू बी थाय। शू थाय विद्यार्थी मित्रों बी थाय। आ तमारो जवाब। बस मात्र अने मात्र तमारे आटलू ज लखवानुं छे। आ सिवाय कांई पण लखवानुं नथी। आरामथी चाले। हवे आगळ जोईए तो दाखला नंबर चार। दाखला नंबर चार तमने शुं आपेलो छे के जो ए इज इक्वल टू एक थी चार एक बे त्रण चार त्यारबाद तमने आपेलो बी इज इक्वल टू त्रण चार पांच छ त्रण चार पांच छ त्यारबाद सी इज इक्वल टू अग्यार तेर पंदर सी इज इक्वल टू अग्यार तेर पंदर अने डी इज इक्वल टू पंदर सत्तर। तो नीचेना गण शोधो ने एम करीने तमने टोटल दस वस्तु शोधवानी कीधी छे विद्यार्थी मित्रों। केटली शोधवानी कीधी छे दस। जोईए आपणे वारफरती। पहला कीधुं छे तमने ए छेद बी। सौथी पहेलुं शोधवानुं कीधुं छे ए छेद बी इज इक्वल टू आपणे तो किंमत मूकवानी फरજિયાત। तो शुं मळशे एनी किंमत मूको पहेला एक बे त्रण चार छेद गण बी तरीके शुं त्रण चार पांच छ ત્રણ ચાર પાંચ છ છેદગણ એટલે મેં તમને શું કીધું હતું બેમાંથી જે કોમન નીકળતા હોય બરાબર મેં તમને અહીંયા ઓલી છેદક રેખાઓ દોરીને સમજૂતી આપી હતી કે જે છેદબિંદુ મતલબ કે બેમાં આવેલું હોય તો આમાં એવું જ છે કે બેમાં જે હોય એવા ઘટકો કયા કોમન નીકળતા હોય તો કે ત્રણ અને ચાર તો શું જવાબ આવશે અહીંયા ત્રણ કોમા ચાર આ કોનો જવાબ આવ્યો તમારે એ છેદ બીનો જવાબ મળ્યો તમને કોનો જવાબ મળ્યો એ છેદ બીનો। ત્યારબાદ આગળ વધીએ તો બીજામાં શું આપેલું છે તમને એ યોગ સી એ યોગ સી ઇઝ ઇક્વલ ટુ પહેલાં એનો જવાબ મૂકો શું આપેલો છે એક બે ત્રણ ચાર યોગ સી સી મતલબ કે શું આપેલું છે અગિયાર તેર પંદર। હવે આમાં તો એક ઘટક એવો છે જ નહીં જે રિપીટ થતો હોય તો યોગગણ તરીકે શું તો કે બેનો બધા ઘટકોનો સરવાળો મતલબ કે બધા ઘટકો લખી નાખવાના તો શું મળશે તમને અહીંયા એક બે ત્રણ ચાર અગિયાર તેર અને પંદર આવા ઘટકો કંઈક તમને મળશે। ત્યારબાદ ત્રીજું તમને પૂછેલું છે બી યોગ સી બી યોગ સી ઓકે તો બી યોગ સી ની અંદર તમે શું કરશો સીધું પહેલા બી ની કિંમત મૂકો કેટલી ત્રણ ચાર પાંચ છ ત્રણ ચાર પાંચ છ યોગ સી ની કિંમત કેટલી છે તમારે તો કે અગિયાર તેર પંદર ઓકે બે નો કરો તમે યોગ ગણ તો સીધું આમાં એમ જ થઈ જશે શું ત્રણ ચાર પાંચ છ અગિયાર તેર પંદર ઓકે આવું મળી ગયું તમને। હવે શું ચોથામાં તમને શું પૂછેલું છે બી યોગ ડી
तो इज इक्वल टू पहला बी की किंमत मूको के त्रण चार पांच छ योग डी एटले केटला आपेला छे रकमनी अंदर तमने 15.17 अब एनो योग गण करो तो काई रिपीट न थतुं मतलब के बधा घटको आवशे 3 4 5 6 15 17 आटला घटको तमने आनी अंदर मळशे। त्यारबाद एमां तमने पांचमो पूछेलुं छे हाँ हवे ट्रिपल आव्यो एमां तमने शुं आपेलुं छे पहला तो एक मिनिटो आजे आपणे शोधेलू छे थोड़ूक मिक्सअप थई गयेलू छे विद्यार्थी मित्रों आनी अंदर पहलो जे घटक तमने पूछेलो छे ने ए योग बी नो तमने पूछेलो छे अहींया एक मिस्टेक छे मैं नीचेनानी रकम जोई लीधी छे ए योग बी तो अहींया शुं आवशे ए योग बराबर तो तमारे आनी अंदर जवाब शुं आवशे 1 2 3 4 ने आमां 3 4 5 6 तो शुं बनशे 1 2 3 4 5 6 आवो जवाब आवशे 1 2 3 4 5 6 बराबर आज छे ने एनी अंदर तमारा टोटली दाखला योग गण वाला छे आपणे बीजो ए योग सी त्रीजो बी योग त्रीजो जे छे ई तमारे बी योग सी ओके पछी बी योग डी ओके अने हवे पांचमो ए योग बी योग सी जो ट्रिपल आव्यो ए योग बी योग सी मतलब के त्रणेयनो योग गण करवानो तो एमां 1 2 3 4 ओके योग गण हवे बी नी अंदर तो के 3 4 5 6 ओके पछी योग गण सी तो सी नी अंदर केटला छे 11 13 15 त्रणे त्रणना तमाम घटको लखी नाखवाना पण एकेय घटक रिपीट थवा देवानो नहीं बराबर तो शुं मळशे तमने पहला तो 1 2 3 4 એટલે આ ઘટક આવી ગયો પછી આના લખો તો 3 4 આવી ગયા છે તો હવે 5 6 બરાબર પછી આના તો એ તો બધા અલગ જ છે એટલે કે 11 13 15 હવે તમે બધા ઘટકો ચેક કરી લો તો 1 2 3 4 આ 1 2 3 4 પછી આમાં 3 4 5 6 તો આ 3 4 5 6 પછી આમાં 11 13 15 તો 11 13 15 ટૂંકમાં બધા ગણના બધા ઘટકો આવી ગયા ને એક રિપીટ થતો નથી તો ત્રિપલ વારમાં આવી રીતે પણ જો એમાં કાઉન્સ હોય તો પહેલાં કાઉન્સનું કરવાનું પછી ઓલાનું કરવાનું એવી રીતે એટલે ધ્યાન આપજો એ યોગ બી યોગ ડી એ યોગ બી યોગ ડી તો આની અંદર કિંમત મૂકો પહેલાં એની તો કે 1 2 3 4 યોગ બી એટલે તો કે 3 4 5 6 ત્યારબાદ ડી એટલે તો કે યોગ डी में आपेला छे 15.17 योग गण करो एटले शुं जवाब आवशे बधा घटको लखी नाखो 1 2 3 4 5 6 15 17 आवी रीते लखो एटले बधा घटको आवी जाय छे शुं काम तो के 1 थी 6 मां पहेला बे गण आवी गया ने 15 अने 17 मतलब के छेलो गण पण एनी अंदर एड थई गयो ओके पछी छठ्ठो छठ्ठा शू आपेलू है तमने ए योग बी योग डी सॉरी आ छठो गणाई गयो आपणे सातमो दाखलो बी योग सी योग डी बी योग सी योग डी बी सी डी ने भेगा करवाने तो बी तरीके शू आपेलू है 3 4 5 6 योग सी सी नी अंदर शू आपेलू है 11 13 15 યોગ ડી ડી ની અંદર આપેલા છે 15 અને 17 બધા ઘટકને તમે લાઈનમાં ભેગા કરી નાખો તો શું મળશે તમને પહેલાં તો 3 4 5 6 11 13 15 અને 17 15 એક જ વખત લખવાના અહીંયા બે વખત રિપીટ થાય જો અહીંયા પણ 15 અહીંયા પણ 15 પણ આપણે લખવાના માત્ર એક વખત ખ્યાલ આવી ગયો ટોટલ 7 એ 7 દાખલા અહીંયા આપણે પૂરા કરી નાખેલા છે 7માં હતા सॉरी 7 दाखला था आनी अंदर ख्याल आवी गयो तमने ओके चलो आ दाखलो तमे तमारी पाठ्यबुक नी अंदर गणी शको छो। त्यारबाद आगळ वधीए विद्यार्थी मित्रों तो दाखला नंबर 5
दाखला नंबर पांच नी अंदर तमने शुं सूचना आपेली छे के प्रश्न एक में आपेली जोड़ीओना गण एनो छेद गण शोधो। जो समझो तमने सीधे सीधो प्रश्न नहीं घुमावी फेरवीने पूछेलो छे, तमने एम कीधुं छे प्रश्न एक में आपेली एटले दाखला नंबर एक जे रह्यो एनी अंदर जे गण आप्या हता ए बधायनो तमारे शुं शोधवानुं कीधुं छे विद्यार्थी मित्रों, छेदगण शोधवानुं कीधुं छे। शुं शोधवानुं कीधुं छे? छेदगण। तो मतलब के रेफरन्स तरीके आपणे शुं लेवुं पड़शे? दाखला नंबर एक। तो एनी जे कंई गण हता ए आपणे लखता जईए अने जोता जईए, बराबर। आ पोते केटलामुं छे? दाखला नंबर पांच, बराबर। तो एनी अंदर पहेलुं तमने एम आपेलुं छे के एक्स इज इक्वल टू अहींया छे एक त्रण पांच अने वाई नी अंदर तमने आपेला छे केटला? तो एक बे त्रण। हवे आनो तमारे शुं शोधवानुं कीधुं छे? छेदगण। तो छेदगण दर्शाववानो पहेला एक्स छेद वाय इज इक्वल टू एक त्रण पांच छेदगण एक बे त्रण। ओके, तो शुं मळशे? बे माथी समान वयुं तो एकडो तो बे मां छे, तगडो बे मां छे, पांचडो नथी। मतलब के शुं आव्यो जवाब? एक अने त्रण। आ तमारो छेदगण। बहु ज सीम्पल छे, आमां कशुं कंई अघरुं छे नहीं, बराबर। बीजो शुं आपेलो छे जोईए आपणे, एमां एम आपेलुं छे ए ई आई ओ यू अने ए बी सी ए इज इक्वल टू ए ई आई ओ यू अने बी नी अंदर तमने आपेलुं छे शुं? ए बी सी। हवे आ बे नो तमे छेदगण लो, ए छेद बी इज इक्वल टू पहला दर्शावानो ए ई आई ओ यू छेदगण, अहींया शुं आवशे? ए बी सी। ओके, तो शुं जवाब मळशे तमने? ए तो बी मां छे, लखो ई नथी, आई नथी, ओ नथी, यू नथी। मतलब कि आ एक ज घटक मळ्यो। तो आने तमे एम पण कही शको आ कयो गण छे? गणना प्रकार छे आपणे जोया हता एमांथी आ कयो कहेवाय? एकाकी गण कहेवाय। कयो गण कहेवाय विद्यार्थी मित्रो? एकाकी गण। ત્યારબાદ આપણે જોઈએ આગળ ત્રીજો, એમાં શું આપેલું છે? એક્સ ત્યાં એક છે, ત્રણની ગુણિત પ્રાકૃતિક સંખ્યા છે, બરાબર। એક્સ જ્યાં એક્સ એ ત્રણની ગુણિત અને પાછી કેવી છે? પ્રાકૃતિક સંખ્યા, મેં અહીંયા ટૂંકમાં લખેલું, બરાબર। અને બીની અંદર છ કરતાં નાની પ્રાકૃતિક સંખ્યા, આ એ ઇઝ ઇક્વલ ટુ આપેલું છે ને, બી ઇઝ ઇક્વલ ટુ શું? તો કે એક્સ જ્યાં એક્સ એ છ થી નાની પ્રાકૃતિક સંખ્યા છે। ઓકે, તો પહેલાં તમારે શું લખવો પડશે આનો જવાબ કે શું થાય એ અને બી તરીકે, બરાબર। તો એ ઇઝ ઇક્વલ ટુ ત્રણની ગુણિત અહીંયા આપણે લખ્યું હતું, શું મળે? ત્રણ છ નવ બાર પંદર સો ઓન, મતલબ કે અનંત સુધી। અને બી ઇઝ ઇક્વલ ટુ છ થી નાની પ્રાકૃતિક સંખ્યા, તો કઈ કઈ મળશે? એક બે ત્રણ ચાર પાંચ। ઓકે, હવે શું? બેનો છેદગણ, તો એ છેદ બી ઇઝ ઇક્વલ ટુ અહીંયા ત્રણ છ નવ બાર પંદર સો ઓન છેદગણ અહીંયા એક બે ત્રણ ચાર પાંચ, મતલબ કે બેનો છેદગણ, બેમાંથી કોમન શું નીકળે? તો ત્રણ, તો કે છે, ચલો લખ્યું। પછી છ, તો કે નથી, નવ, તો કે બધી મોટી સંખ્યા, આવે એ કંઈ છે નહીં। તો આનો જવાબ તમારે માત્ર અને માત્ર ત્રણ આવશે। અહીંયા પણ તમને એકાકી ગણ મળ્યો જવાબ તરીકે, ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? ત્યારબાદ આપણે આગળ વધીએ ચોથું, ચોથામાં શું આપેલું છે તમને? તો એક્સ જ્યાં એક છે પ્રાકૃતિક સંખ્યા છે, હું એને ટૂંકમાં લખું છું, એક્સ જ્યાં એક્સ બિલોંગ્સ ટુ એન એટલે પ્રાકૃતિક સંખ્યા થઈ ગયું, અને વન લેસ ધેન ઓર ઇક્વલ ટુ એક્સ લેસ ધેન ઓર ઇક્વલ ટુ છ। ઓકે, ત્યારબાદ બી ઇઝ ઇક્વલ ટુ આ તમને એ આપેલો છે અને અહીંયા કંઈક આપેલો છે બી, શું?
तो एक्स यहाँ एक्स है प्राकृतिक संख्या है एने हूँ टूंक में लखी नाखू एक्स बिलोंग्स टू एन बराबर अने छ लेस देन एक्स लेस देन दस आवुं कंईक आपेलू छे ओके तो ए अने बी आ बेनो शुं मेळवानो छेदगण पण ए पहेला ए अने बी नो जवाब लखी नाखो तो ए इज इक्वल टू एक थी छ सुधी संख्या एक बे त्रण चार पांच अने छ अने बी नो जवाब शुं थशे तमारे तो के छ थी दस वच्चे नी मतलब के सात आठ नौ दस ओके आवुं कंईक मळ्युं तो हवे शुं थशे बे नो छेदगण ए छेद बी इज इक्वल टू आ एक बे त्रण चार पांच छ छेदगण हवे अहीं कई तो के सात आठ नौ दस बराबर आनो हवे तमे छेदगण मेळो एटले जवाब अहीं तमने शुं मळशे जो इज इक्वल टू कॉमन तो पहला एकड़ो तो के नथी अहीं जो कई कई संख्या छे एक थी छ अने आमां तो के सात आठ नौ दस बे अलग ज छे तो बे नो जवाब कांई कॉमन निकलतुं नथी मतलब के अहींया खाली गण कहेवाय आने शुं कहेवाय विद्यार्थी मित्रों खाली गण ओके ख्याल आवी गयो त्यारबाद आगळ वधीए पांचमो एमां शुं आपेलुं छे जोईए ए इज इक्वल टू वन टू थ्री ए इज इक्वल टू वन टू थ्री અને b ઇઝ ઇક્વલ ટુ વિદ્યાર્થી મિત્રો તમને આપેલું છે 5 શું આપેલું છે 5 ઓકે હવે આ બે નો તમારે શું કરવાનું છેદગણ તો a છેદ b ઇઝ ઇક્વલ ટુ a ના ઘટકો શું 1, 2, 3 છેદગણ b નો ઘટક તો કે કાઈ નહીં એટલે કે ખાલી ગણ હવે ખાલી ગણ નો મતલબ શું થાય કે અંદર કાઈ છેદ નહીં કાંઈ છેદ નથી તેમાં શું કોમન નીકળે કાંઈ કોમન નીકળે નહીં અને કાંઈ કોમન ન નીકળે મતલબ શું કહી શકો તમે અહીંયા થાય મતલબ કે કાંઈ પણ જાતનું કોમન નીકળ્યું નહીં અને છેદગણ કેવો મળ્યો તમને ખાલી ગણ ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો આજના ઓનલાઈન વિડિયો લેક્ચરમાં હાલ પૂરતા આટલા આપણે દાખલા રાખીએ છીએ દાખલા નંબર 5 સુધીના કયા કયા દાખલા જોયા દાખલા નંબર 1 2 3 4 અને 5 બરાબર લેક્ચર નંબર કેટલામો હતો લેક્ચર નંબર 7 અને સ્વાધ્યાય 1.4 તો આજનો વિડિયો લેક્ચર આપણે અહીંયા પૂરતો રાખીએ છીએ જો તમને આ વિડિયો પસંદ આવે તો વિડિયોને તમે લાઈક કરજો તમારા અન્ય મિત્રો જોડે શેર પણ કરજો અને જો આપ મારી YouTube ચેનલની અંદર નવા હો તો આ ચેનલને અહીંયા તમે સબસ્ક્રાઇબ પણ કરજો ધન્યવાદ